વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં ફરી બધાનું સ્વાગત છે. આજે આપણે ઇન્વેસ્ટમેન્ટ વિશે વાત કરવાના છે કે આપણી પાસે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટના કયા કયા વિકલ્પો છે. તેના પહેલાં તમને આ ગ્રાફ જો, જેમાં તમને જોવા મળશે કે નિફ્ટી અત્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર છે અને સેન્સેક્સની પણ આ જ સ્થિતિ છે. નિફ્ટી લગભગ 24,500 છે અને અત્યારે જે પ્રકારની આપણને તેજી જોવા મળે છે તે જોતા ઘણા એવું કહે છે કે નિફ્ટીમાં ખૂબ મોટો ફોલ આવવાનો છે. તેવું કહેવા પાછળનું તે લોકોનું લોજિક એટલું છે કે છેલ્લા 3 વર્ષમાં જે પ્રકારની તેજી જોવા મળે છે, આથી ચોક્કસ થોડાક ટૂંકા સમય માટે થોડોક કરેક્શન ચોક્કસ આવી શકે છે. પરંતુ નિફ્ટીને 2,000 થી 25,000 સુધી પહોંચતા જે 25 વર્ષનો સમય લાગ્યો છે, તે એટલો સમય હવે 50,000 પહોંચતા લાગવાનો નથી, તેવું પણ મોટાભાગના એક્સપર્ટનું માનવું છે. અને તેવું માનવા પાછળનું એક પ્રેક્ટિકલ લોજિક પણ છે, જે તમે આ ગ્રાફિક્સમાં જોઈ શકો છો કે વિશ્વની જે પોપ્યુલેશન છે, જે તે દેશની, તે કેટલા ટકા સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે. યુએસએમાં સૌથી વધારે 55% છે, ચાઇનામાં 13%, બ્રાઝિલમાં 2%, યુકેમાં પણ 33% લોકો શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે, જે ઇન્ડિયામાં માત્ર 3% છે. અને આ 3% પણ છેલ્લા 3-4 વર્ષમાં વધેલું છે, કારણ કે કોરોનાના પહેલાના સમયમાં તો આ આંકડો 1.5% સુધી સીમિત હતો. આથી ઇન્ડિયાનું જે સ્ટોક માર્કેટ છે તેમાં વિકાસની ખૂબ સારું એવું પોટેન્શિયલ છે, કારણ કે એક ફિગર પ્રમાણે દર મહિને 30 લાખ નવા ડીમેટ એકાઉન્ટ ખુલે છે. આથી દરરોજ 1 લાખ નવા લોકો સ્ટોક માર્કેટમાં આવીને ઇન્વેસ્ટમેન્ટ કરે છે. આથી ભવિષ્યમાં જો આ 3%ની જગ્યાએ 6% થઈ જશે તો પણ આપણું માર્કેટ ક્યાં જશે તે તમે વિચારી શકો છો. આથી આપણું માર્કેટ ઓલ ટાઈમ હાઈ ઉપર છે, એટલે આપણે ઇન્વેસ્ટમેન્ટ ન કરવું તેવું આપણે ન વિચારવું જોઈએ, કારણ કે સ્ટોક માર્કેટમાં કરેલું ઇન્વેસ્ટમેન્ટ આપણને જેટલું રિટર્ન આપે છે તેટલું અન્ય કોઈ ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શનમાં આપણને જોવા મળતું નથી. હા, અહીંયા રિસ્ક પણ છે, પરંતુ જો આપણું રિસ્ક મેનેજ હોય અને આપણને જે શૂટ થતું હોય તે ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શનનો આપણે ઉપયોગ કરીશું તો આપણને હાઈ રિટર્ન જ મળવાનું છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. આથી જ આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે કે તમારા માટે કયો વિકલ્પ શ્રેષ્ઠ છે. કારણ કે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાના 3 વિકલ્પ છે. એક, તમે ડાયરેક્ટ ઇક્વિટી શેરમાં રોકાણ કરી શકો છો, તમે મ્યુચ્યુઅલ ફંડ લઈ શકો છો, અથવા તો તેમાં એસઆઈપી કરી શકો છો, અથવા તો ઇટીએફમાં રોકાણ કરી શકો છો. હવે આ 3 વિકલ્પોમાંથી શેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું તે આપણે કન્ક્લુડ કરીએ તે પહેલા આપણે 3ના પ્રો અને કોન્સની વાત કરીએ. જેમાં સૌથી પહેલા આવે છે ઇક્વિટી શેર, જેનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ તેનું હાઈ રિટર્ન જ છે. કારણ કે આપણે ઘણી એવી સક્સેસ સ્ટોરી સાંભળેલી છે, એમઆરએફ છે, ઇન્ફોસિસ છે, અથવા તો ટીસીએસ છે, જેના શેર 10 થી 20 ગણા ખૂબ ટૂંકા સમયમાં થયેલા છે. તેનો બીજો પ્રો છે તેની લિક્વિડિટી, કે આપણે જ્યારે તેને વેચવા માંગીશું ત્યારે સામે ખરીદવા વાળો આપણને મળી જવાનો છે. ત્યાર પછીનો પ્લસ પોઈન્ટ છે એક્સેસિબિલિટી, એટલે કે હવે જે બ્રોકર જે ઓનલાઈન થઈ ગયા છે અને એપ્લિકેશનના માધ્યમથી જ એક જ ક્લિકમાં આપણે ખરીદ અને વેચાણ બંને કરી શકવાના છીએ. ત્યાર પછીનો પ્લસ પોઈન્ટ છે ડિવિડન્ડ ઇન્કમ, એ ઇક્વિટી શેરમાં આપણે રોકાણ કરીને આપણે એક્સ્ટ્રા ઇન્કમ જનરેટ કરી શકીએ છીએ. અને ઘણી વખત જ્યારે કંપનીનો કલેક્ટિવ પ્રોફિટ વધતો હોય છે ત્યારે તે લોકો બોનસ શેર પણ આપે છે, અને આ બોનસ શેરનો ભાવ ટૂંક જ સમયમાં જે મૂળ શેર હોય છે તેના સુધી આવી જતો હોય છે, જે આપણે બધા જાણીએ છીએ. ત્યાર પછીનો જે ફાયદો છે તે છે ઓનરશિપ સ્ટેક, એટલે કે જો તમે કોઈ કંપનીના શેર લો છો તો તે તમને એક પ્રકારની ઓનરશિપ આપે છે. આથી તમે તે કંપનીના માલિક પણ ગણાવ છો અમુક હિસ્સાના. આથી કંપનીની મિટિંગોમાં જે નિર્ણયો લેવાતા હોય છે તેમાં તમારો પણ અભિપ્રાય આપવાનો તમને હક છે. પણ હા, અભિપ્રાયનું કેટલું મૂલ્ય છે તે તમારી પાસે કેટલો સ્ટેક છે તેની ઉપરથી નક્કી થાય છે. હવે આપણે તેના કોન્સની વાત કરીએ તો સૌથી મોટો જે કોન્સ છે તે તો તેની વોલેટિલિટી અને રિસ્ક છે, કારણ કે શેર માર્કેટમાં ટૂંકા સમયમાં ખૂબ મોટી વધઘટ જોવા મળે છે, અને કોઈ પણ પોટેન્શિયલ વગરની કોઈ પેની સ્ટોકમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો તમારો જે પૈસા છે તે ઝીરો પણ થઈ શકે છે. આ રિસ્ક પણ ખૂબ વધારે છે. ત્યાર પછીનો કોન્સ છે ટાઈમ અને રિસર્ચ. તમારે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો તમારે થોડોક ટાઈમ પણ આપવો પડશે અને તેમાં રિસર્ચ પણ કરવું પડશે સારી કંપનીઓ શોધવા માટે અને ફંડામેન્ટલ અને ટેકનિકલ એનાલિસિસ કરવા માટે. ત્યાર પછીનો ફેક્ટર છે સાયકોલોજીકલ ફેક્ટર, એટલે કે જ્યારે કોઈ શેરનો ભાવ વધતો હોય છે, આપણે આગળ વાત કરી કે અમુક શેર 10 થી 20 ગણા પણ થઈ ગયા છે, પરંતુ ત્યાં સુધી તમે રોકાઈ નથી શકવાના જો તમારી સાયકોલોજી મજબૂત નથી. કારણ કે જો 5-10% તમને વધારે જોવા મળશે તે શેરનો ભાવ તો તમે પ્રોફિટ બુક કરી લેવાના છો. તે જ રીતે કોઈ શેર જો 5 થી 10% એક જ અઠવાડિયામાં તૂટી જાય છે તો તમે તેને સેલ કરીને તે લોસ પણ બુક કરી શકો છો. આથી સાયકોલોજીકલ ફેક્ટર પણ ઇક્વિટી શેરમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. ત્યાર પછી છે લેક ઓફ કંટ્રોલ, એટલે કે કંપનીની જે ગતિવિધિ છે, તેનું જે ટર્નઓવર થતા હોય છે અને જે સોદાઓ થતા હોય છે તેના ઉપર તમારો કોઈ કંટ્રોલ રહેતો નથી. અને સાથે સાથે જે વિશ્વમાં જે અલગ અલગ ઘટનાઓ બનતી હોય છે તે બધાની અસર તમારા શેરના ભાવ ઉપર પડે છે. આથી આ બધી તમારા કંટ્રોલની બહારની વાત છે. હવે આપણે મ્યુચ્યુઅલ ફંડના પ્રો અને કોન્સની વાત કરીએ, જેમાં સૌથી પહેલો તેમાં ફાયદો એ જ છે કે તેમાં ડાયવર્સિફિકેશન છે. કારણ કે તમે જો 100 રૂપિયાનો પણ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો તેનું ઇન્વેસ્ટમેન્ટ 12 થી 15 અલગ અલગ કંપનીમાં અને તેનાથી વધારે પણ કેટલીક વખત હોય છે. આથી 100 રૂપિયાનો કોઈ એક શેર તમે નથી ખરીદી શકવાના, પરંતુ તમારું જે 100 રૂપિયાનો મ્યુચ્યુઅલ ફંડ છે તે 12 થી 15 કંપનીમાં ઓછામાં ઓછું રોકાણ કરે જ છે. આ મ્યુચ્યુઅલ ફંડમાં કરેલું ઇન્વેસ્ટમેન્ટ બંચ ઓફ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ થાય છે, અને અહીંયા તમને પ્રોફેશનલ મેનેજમેન્ટ મળે છે. કારણ કે તમે જે પૈસા રોકો છો તે એક ફંડ મેનેજર દ્વારા મેનેજ થતા હોય છે, અને તે ફિલ્ડમાં ખૂબ પ્રોફેશનલી કામ પણ કરતા હોય છે વર્ષોથી.
આથી મ્યુચ્યુઅલ ફંડમાં જે તમે રોકાણ કરો છો તેનું જે ખરીદ વેચાણ છે ત્યાં ફંડ મેનેજર દ્વારા થતું હોય છે. આથી અહીંયા કોઈ સ્કિલની રિક્વાયરમેન્ટ નથી. તમને સ્ટોક માર્કેટનો કોઈ પણ અનુભવ નથી તો પણ તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરીને આમાં શરૂઆત કરી શકો છો. ત્યાર પછી અહીંયા એસઆઈપીની પણ ફેસિલિટી મળે છે. તમારે દર મહિને અમુક ₹1000 મ્યુચ્યુઅલ ફંડમાં નાખવા છે તો તે પણ અહીંયા શક્ય છે. ત્યાર પછી તમને અહીંયા ચોઇસ અને ફ્લેક્સિબિલિટી પણ મળે છે. મ્યુચ્યુઅલ ફંડના અલગ અલગ ઘણા બધા પ્રકારો હોય છે, જેની ચર્ચા આપણે મ્યુચ્યુઅલ ફંડનો જ્યારે વિડીયો બનાવેલો તેમાં પણ કરેલી. આથી અલગ અલગ પ્રકારના મ્યુચ્યુઅલ ફંડની તમને ચોઇસ મળે છે. જેમ કે તમારે લાર્જ કેપ કંપનીમાં રોકાણ કરવું છે, મિડ કેપમાં કરવું છે કે પછી સ્મોલ કેપમાં કરવું છે, આવી અલગ અલગ ઘણી બધી ચોઇસો આમાં હોય છે. ત્યાર પછી હવે તેના કોન્સની વાત કરીએ તો અહીંયા ફી અને એક્સપેન્સ ખૂબ વધારે હોય છે. કારણ કે આપણું ફંડ જે મેનેજ કરે છે તે મેનેજરનો પણ પોતાનો એક સ્ટાફ હોય છે અને ઓફિસો ને આ બધું જે મેન્ટેન કરવું પડે છે, આ બધો ખર્ચો આપણા મ્યુચ્યુઅલ ફંડમાંથી જ લેવામાં આવતો હોય છે. ત્યાર પછી અહીંયા લેક ઓફ કંટ્રોલ પણ તમે કહી શકો છો, કારણ કે આ મેનેજર દ્વારા બધું કંટ્રોલ કરવામાં આવતું હોય છે તમારું ફંડ. ત્યાર પછી પરફોર્મન્સ રિસ્ક પણ છે, કારણ કે આ મ્યુચ્યુઅલ ફંડ જે પરફોર્મન્સ આપે છે તે સ્ટોક માર્કેટ અને ETF કરતાં ખૂબ લો હોય છે. કારણ કે જો ઘણી વખત મેનેજર ઓવર રિસ્ક લઈ લે છે તો તમારી જે પ્રોફિટ છે તે સંપૂર્ણ ધોવાઈ જાય છે અને તમને નીલ રિટર્ન પણ જોવા મળી શકે છે મ્યુચ્યુઅલ ફંડમાં. એવું નથી કે મ્યુચ્યુઅલ ફંડમાં હંમેશા 10 થી 12% ઓછામાં ઓછું રિટર્ન તમને જોવા મળે છે. ઘણી વખત 2 થી 5% જેટલું રિટર્ન પણ તમને વર્ષોના અંતે જોવા મળે છે. આજે તમે મ્યુચ્યુઅલ ફંડને પણ આંખ બંધ કરીને પસંદ નથી કરી શકતા, તેના માટે પણ તમારે કેટલુંક એનાલિસિસની જરૂર પડશે અને આથી જ આના વિશે આપણે વિડીયો બનાવીએ છીએ. અને સાથે સાથે મ્યુચ્યુઅલ ફંડમાં થોડી કોમ્પ્લેક્સિટી પણ જોવા મળે છે. એમાં જે એક્સપેન્સ રેશિયો હોય છે, એક્ઝિટ લોડ હોય છે, અમુક વર્ષો સુધી તમે તેમાંથી નીકળી નથી શકતા અને જે તેના અલગ અલગ પ્રકારો હોય છે, ફ્લેક્સી કેપ અને મલ્ટી એસેટ જે ફંડો હોય છે તેમાં તો આ કોમ્પ્લેક્સિટી વધારે હોય છે. આથી આ પણ તેના કોન્સમાં આવે છે. ત્યાર પછી હવે વાત કરીએ ETFના પ્રો અને કોન્સ વિશે. જેમાં ETFનો સૌથી મોટો પ્રો મ્યુચ્યુઅલ ફંડની કમ્પેરિઝનમાં તેની લો કોસ્ટ છે. કારણ કે ETFમાં એક્સપેન્સ રેશિયો ખૂબ જ ઓછો હોય છે, જે તમારા રિટર્નને વધારે છે. ત્યાર પછીનો જે ફાયદો છે તે છે લો રિસ્ક. કારણ કે જો તમે ઇન્ડેક્સ ETFમાં રોકાણ કરો છો તો તે ઇન્ડેક્સમાં જેટલી કંપની હોય છે તે બધામાં તે ઇન્વેસ્ટમેન્ટ કરતી હોય છે. અને જો કોઈ કંપની આ ઇન્ડેક્સમાંથી બહાર નીકળી જાય છે, ધારો કે નિફ્ટી 50માં 50 કંપનીઓ છે, જો કોઈ કંપનીનો નંબર 50માંથી 51મો થઈ જાય છે તો તેમાંથી આપણા પૈસા રિલીઝ થઈ જાય છે અને જે નવી 50મી કંપની આવે છે તેમાં આપણા પૈસા લાગી જાય છે. આથી અહીંયા રિસ્ક ખૂબ ઓછું હોય છે. ત્યાર પછી હવે તો અહીંયા લિક્વિડિટી પણ સારી એવી જોવા મળે છે. ETFમાં તમને શેર બજારનો સમયગાળો હોય છે જે 9:30 થી 3:30નો છે. આ સમય દરમિયાન તમને તેનો ભાવ વધઘટ જોવા મળે છે. આથી સામે ખરીદવાવાળો તમને મળે જ છે. આથી જ્યારે પણ તમે વેચવા માંગો ત્યારે વેચી શકો છો. ત્યાર પછી અહીંયા ટ્રાન્સપરન્સી પણ છે. ઇન્ડેક્સ ફંડમાં આપણને ખબર છે કે આપણા પૈસા ક્યાં રોકાવાના છે. ત્યાર પછી અહીંયા ટેક્સ એફિશિયન્સી પણ તમે આના પ્રોમાં લઈ શકો છો. ત્યાર પછી મહત્વનો પ્રો છે તેને પ્લેજ પણ તમે કરી શકો છો અને તેના માર્જિનનો ઉપયોગ તમે કવર્ડ કોલ અથવા તો અન્ય ઓપ્શન સ્ટેલિંગની જે સ્ટ્રેટેજી હોય છે તેના દ્વારા ઓછા રિસ્ક સાથે એક્સ્ટ્રા ઇન્કમ જનરેટ કરી શકો છો. ત્યાર પછી કોન્સની વાત કરીએ તો અહીંયા લેક ઓફ એક્ટિવ મેનેજમેન્ટ છે. કારણ કે ધારો કે તમે કોઈ ઇન્ડેક્સ ETF લો છો તો તેમાં જેટલી કંપની હોય છે તે બધામાં ઇન્વેસ્ટમેન્ટ થઈ જાય છે તેના પ્રપોર્શન પ્રમાણે, પરંતુ કઈ કંપની વધારે પોટેન્શિયલ ધરાવે છે તેવું કંઈ જોવામાં નથી આવતું. આથી એક્ટિવ મેનેજમેન્ટના અભાવે થોડુંક રિટર્ન પણ તેનું ઘટે છે. ત્યાર પછી માર્કેટ પ્રાઇસ ફ્લક્ચ્યુએશન છે. કારણ કે માર્કેટની સાથે ETFના ભાવ પણ આપણને વધતા ઘટતા જોવા મળે છે. કારણ કે ETFનો ભાવ પણ સ્ટોક માર્કેટની જેમ જ માર્કેટનું જે સપ્લાય અને ડિમાન્ડની જે ચેઇન હોય છે તેના ઉપરથી નક્કી થતો હોય છે. આથી આ પણ એક રિસ્ક છે. અહીંયા ETFના બીજા કોઈ કોન્સ તો નથી, પરંતુ તમે લો રિટર્ન ધેન સ્ટોક કહી શકો છો. કારણ કે સ્ટોક માર્કેટ કરતાં રિટર્ન થોડુંક ઓછું હોય છે, કારણ કે એટલું બધું એક્ટિવ મેનેજમેન્ટ અહીંયા જોવા મળતું નથી. આગળ વાત કરી તે પ્રમાણે હવે વાત આવે છે કે આપણે રોકાણ કરવું તો કરવું ક્યાં. એટલે કે કન્ક્લુઝનની વાત કરીએ તો તે આપણા લેવલ ઓફ એક્સપિરિયન્સ ઉપરથી નક્કી થશે કે માર્કેટમાં આપણને કેવો એક્સપિરિયન્સ છે. જો અત્યારે આપણે બિગિનર છીએ, એટલે કે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું આપણે ચાલુ જ કર્યું છે, તો આપણે મ્યુચ્યુઅલ ફંડ સાથે ચાલુ કરી શકીએ છીએ. કારણ કે મ્યુચ્યુઅલ ફંડમાં આપણા વતી કોઈ એક્સપર્ટ દ્વારા રોકાણ થાય છે, આથી રિસ્ક ખૂબ ઓછું છે. અને જો માર્કેટમાં તમારો એક્સપિરિયન્સ થોડોક વધારે છે, એટલે કે 2 થી 3 વર્ષથી તમે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો અને ઇન્ટરમીડિયેટ લેવલનો તમારો એક્સપિરિયન્સ છે, તો તમે ETFમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. અને સાથે સાથે 10 થી 12 એવા તમારે સ્ટોક પસંદ કરવાના છે અને તેમાં જ તમારે પ્રાઇસ એક્શન ને ચાર્ટ ટ્રેડિંગ ને આ બધું જોવાનું છે અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા અને સાથે સાથે ફંડામેન્ટલ એનાલિસિસને થોડુંક શીખીને તેમાં તમારે ઇન્વેસ્ટમેન્ટ તમે સ્ટાર્ટ કરી શકો છો. અને જો તમારો એક્સપિરિયન્સ વધારે છે, 5 થી 10 વર્ષથી તમે સ્ટોક માર્કેટ સાથે જોડાયેલા છો અને પૈસા પણ તમે કમાયેલા છો સ્ટોક માર્કેટથી, તો તમે ETFમાં તો રોકાણ કરવાનું ચાલુ રાખી શકો છો. કારણ કે તે તમને એક પ્રકારની સ્ટેબિલિટી આપે છે અને તો રિસ્ક પણ થોડુંક ઓછું કરે છે. કારણ કે અહીંયા તમારા પૈસા ડાયવર્સિફાઈડ થાય છે. આથી તમારું રિટર્ન ચોક્કસ જે ઇક્વિટી શેર છે તેના કરતાં ઓછું હશે, પરંતુ લાંબા ગાળે તમને સ્ટેબિલિટી પણ મળશે. આ ETFમાં રોકાણની સાથે આપણે હાઈ રિટર્ન મેળવવા માટે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ચાલુ જ રાખવાનું છે અને તેના માટે આપણે સતત શીખવાનું છે. કારણ કે સ્ટોક માર્કેટમાં તો એક જ ફોર્મ્યુલા કામ કરે છે, જો શીખ ના બંધ તો જીત ના બંધ. આથી સતત નવા વિડીયો જોઈને અથવા તો એક્સપર્ટ્સની સલાહ લઈને પણ આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ચાલુ રાખવાનું છે. અને આ બંનેમાં જે આપણું ઇન્વેસ્ટમેન્ટ છે તેના ઉપર આપણે માર્જિન પણ મેળવી શકીએ છીએ અને આ માર્જિનનો ઉપયોગ
કવર્ડ કોલ જેવી જે સ્ટ્રેટેજી હોય છે ઓપ્શન સેલિંગની, તેના દ્વારા એક્સ્ટ્રા 5 થી 10% જેટલું રિટર્ન પણ મેળવી શકીએ છીએ, જેની ચર્ચા હવે આપણે આવનારા વિડીયોમાં કરીશું. કારણ કે જો એ બધું આપણા વિડીયોમાં સમાવીશું તો આપણો વિડીયો ખૂબ લાંબો થઈ જશે. આથી આ વિડીયોને આપણે આ 3 ઇન્સ્ટ્રુમેન્ટ વચ્ચેની કમ્પેરિઝન વચ્ચે સીમિત રાખીએ. મને એવો વિશ્વાસ છે કે આજનો વિડીયો તમને ચોક્કસ કામમાં આવશે. આથી આ વિડીયોને તમારા સુધી નહીં રાખીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો, કે જેથી બધા જ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ બાબતે જાગૃત બને અને જાણે, જે આપણી ચેનલનો અને આપણી વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી બધાએ જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દેજો, કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. હવે મળશું આવતા અઠવાડિયે નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.